નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું યુટ્યુબ ચેનલમાં। દૂરદર્શન ડીડી ગિરનાર પર જે ધોરણ 3, 4, 5નો જે પ્રસારણ થતું હોય છે એમને આધારિત અહીં વાત કરીએ તો ધોરણ 3, 4 અને 5નો જે નવેમ્બર માસનો પ્રસારનો સમય છે એમની પહેલાં ચર્ચા કરીએ તો ધોરણ 3નો પ્રસારનો સમય 9 થી 9:30નો છે, ધોરણ 4નો પ્રસારનો સમય 9:30 થી 10નો છે, ધોરણ 5નો પ્રસારનો સમય 10 થી 10:30 વાગ્યાનો છે। તો આ રીતના હોમ લર્નિંગ અંતર્ગત દૂરદર્શન ડીડી ગિરનાર પર અલગ અલગ ધોરણ પ્રમાણેનું પ્રસારણ થતું હોય છે। અને તારીખ પ્રમાણે વાત કરીએ તો 24/11/2020 એટલે કે 24 નવેમ્બર 2020ને મંગળવારના રોજ ધોરણ 3ની અંદર ગણિતમાં વધુ ભારે કોણ એમનો ભાગ બીજો પ્રસારિત થશે, ધોરણ 4ની અંદર ગણિતમાં ગાડું અને પૈડા એમનો ભાગ બીજો પ્રસારિત થશે, ધોરણ 5ની અંદર હિન્દીમાં કૈસા શોર એનો ભાગ પહેલો છે એ પ્રસારિત થશે। તો આ રીતના ધોરણ 3, 4, 5ની અંદર અલગ અલગ પ્રસારણ થવાનું છે। ધોરણ 6, 7, 8ની અંદર વાત કરીએ તો દૂરદર્શન ડીડી ગિરનાર પર જે અલગ અલગ પ્રસારણ થતું હોય છે એમાં નવેમ્બર માસ પ્રમાણે ધોરણ 6નો પ્રસારનો સમય છે 10:30 થી 11 વાગ્યાનો છે, ધોરણ 7નો પ્રસારનો સમય છે 11:30 થી 12 વાગ્યાનો છે અને ધોરણ 8નો પ્રસારનો સમય છે 2:30 થી 3 વાગ્યાનો છે। તો આ રીતના અલગ અલગ પ્રસારણ છે થતું હોય છે ધોરણ 6, 7, 8માં નવેમ્બર માસ પ્રમાણે। અને તારીખ પ્રમાણે વાત કરીએ તો 24 નવેમ્બર 2020 એટલે કે 24/11/2020ને મંગળવારના રોજ ધોરણ 6ની અંદર ગણિતમાં અપૂર્ણાંક સંખ્યાઓ એનો ભાગ ત્રીજો પ્રસારિત થશે, ધોરણ 7ની અંદર સંસ્કૃતમાં વિશ્વાસો નેવ કર્તવ્ય અને અંગ્રેજીમાં લોંગર સાર પર બિગરની એક્ટિવિટી પ્રસારિત થશે। ત્યાર પછી ધોરણ 8ની અંદર સંસ્કૃતમાં વિનોદ પદ્યાની અને હિન્દીમાં પુનરાવર્તન બીજું આ રીતના ધોરણ 6, 7, 8ની અંદર પ્રસારણ થવાનું છે, બરાબર। હવે વાત કરીએ ધોરણ 9, 10ની તો અમુક દિવસે ધોરણ 9નું પ્રસારણ થતું હોય છે, અમુક દિવસે ધોરણ 10નું પ્રસારણ થતું હોય છે। અને દૂરદર્શન ડીડી ગિરનાર પર જે પ્રસારણ થાય છે એમાં નવેમ્બર માસ પ્રમાણેનું જે પ્રસારણ છે એનો સમય છે 12 થી 1નો અને નવેમ્બર માસ પ્રમાણે ધોરણ 11નું પ્રસારણ નથી થતું, ધોરણ 12નો જે પ્રસારણનો સમય છે એ 3 થી 4 વાગ્યાનો છે। એમાં કયા કયા પ્રસારણ થાય છે એ જોઈએ તો ધોરણ 10ની અંદર 24/11/2020 એટલે કે 24 નવેમ્બર 2020ને મંગળવારના રોજ ધોરણ 10ની અંદર ગણિત વિષયનું પ્રસારણ થશે, દ્વિઘાત સમીકરણ પ્રકરણ 4 એમનો ભાગ ત્રીજો પ્રસારિત થશે। અને ધોરણ 12ની અંદર રસાયણ વિજ્ઞાનનું પ્રસારણ થશે, હેલો આલ્કેન અને હેલો એરિન સંયોજનો પ્રકરણ 10મું અને ભાગ 5મો। તો આ રીતના અલગ અલગ ધોરણ પ્રમાણેનું પ્રસારણ થવાનું છે। તો ખ્યાલ આવી ગયો છે તમને। વિડીયો ગમ્યો તો લાઈક કરજો, કોમેન્ટ કરજો, સાથે તમારા મિત્રોને પણ વિડીયો જરૂરથી શેર કરજો જેથી કરીને અલગ અલગ વિડીયોઝ દ્વારા એમને પણ માહિતી મળે કયા ધોરણ પ્રમાણે કયા વિષયનું પ્રસારણ થવાનું છે। તો ન જોયેલા વિડીયોઝ ઉપર ચેનલમાં ઘણા બધા છે વિડીયો સેક્શનના પ્લેલિસ્ટમાં, જેના દ્વારા પ્રશ્ન જવાબ સહિતના સ્વાધ્યાયના અલગ અલગ પ્રવૃત્તિઓ જેના દ્વારા તમને માહિતી મળતી રહેશે। વિડીયો ગમે તો લાઈક કરજો, કોમેન્ટ કરજો, સાથે તમારા મિત્રોને પણ વિડીયો જરૂરથી શેર કરજો। ફરી પાછા નવા વિડીયો સાથે મળીશું, ત્યાં સુધી તમારી કાળજી રાખજો। થેન્ક યુ વેરી મચ, ટેક કેર।